પાટીદાર સમાજની જે મુખ્ય સંસ્થાઓ છે એ સંસ્થાઓના હોદ્દેદારો, અગ્રણીઓ અને પાસ તથા એસપીજી બંને સંસ્થાઓના પ્રમુખો, એમના હોદ્દેદારો, કન્વીનરો એ બધાની ઉપસ્થિતિમાં જે મિટિંગ અમે આજે બોલાવેલી, મને આનંદ છે કે લાંબા સમય પછી બંને સંસ્થાઓના પ્રમુખો, કન્વીનરો, હોદ્દેદારો અને પાટીદાર સમાજની આખા રાજની મુખ્ય જે ધાર્મિક, સામાજિક એ સંસ્થાઓના હોદ્દેદારો આજે ઉપસ્થિત રહ્યા અને જે ચર્ચા કરી એમાં જે રજૂઆત આવી કે હજુ પણ ક્યાંક ક્યાંક જો કોઈ કેસો પાછા ખેંચવાના બાકી હોય તો એ કેસો પણ પાછા ખેંચવા રાજ્ય સરકાર તરફથી અમે સંમતિ આપી છે. સંસ્થા તરફથી, સમાજ તરફથી અમને જે યાદી મળે એની ચકાસણી કરી જે કેસ પાછા ખેંચવા પાત્ર છે એવા તમામ કેસ પાછા ખેંચવાનો પણ આજે પણ અમે એમને ખાતરી આપી છે અને નિર્ણયમાં જ્યાં જ્યાં જે બાકી રહી ગયું છે એ પણ પૂર્ણ કરવામાં આવશે. સંસ્થાઓ તરફથી બીજી પણ રજૂઆત થઈ કે આંદોલન પછીના સમયમાં પણ જે કેસો કરવામાં આવ્યા છે એ કેસો પણ પાછા ખેંચવા જોઈએ. મેં સરકાર તરફથી એમને હૈયાધારણા ખાતરી આપી છે કે આવા કેસો અંગે પણ જો રાજ્યમાં બધી જ રીતે શાંતિ, સુલે અને એકરૂપતા થઈ જતી હોય અને બધા સાથે મળી ગુજરાતનો વિકાસ કરવા આપણે આગળ વધતા હોઈએ તો કોઈપણ પ્રકારના કેસ હશે એ બધા જ કેસો પાછા ખેંચવા પણ સરકાર સંપૂર્ણ તૈયાર છે એ પણ મેં એમને ખાતરી આપી છે. બીજી જે માગણી હતી કે જે શહીદ પરિવારો છે એ શહીદ પરિવારોને જે સહાય આપવાની છે, એમને નોકરી આપવાની છે, તો અમે ચર્ચા વિચારણા કરી. મને આજે આનંદ છે, હું અમારા સમાજના અગ્રણીઓનો, દાતાઓનો, બંને સંસ્થાઓના હોદ્દેદારોનો આભાર માનું છું કે અમે જે રસ્તો ઉપાય કર્યો છે કે શહીદ થયેલા પરિવારોને જે રકમ સમાજ નક્કી કરશે, સમાજના અગ્રણીઓ નક્કી કરશે, એ રકમની સહાય અમે બધા ભેગા થઈ સમાજ તરફથી એ સહાય એમના પરિવારોને આપીશું. એમના પરિવારમાં પણ જે નોકરી કોઈને જોઈતી હશે તો એ નોકરી પણ અમે સામાજિક રીતે જે સહકારી સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં અમે શક્ય પ્રયત્ન કરી આ પરિવારના જેમને નોકરીની, સહિત પરિવારોને જરૂર છે એમને સહકારી સંસ્થાઓમાં પણ અમે નોકરી અપાવવાની કાર્યવાહી કરીશું. હજારો લાખો લોકોની જે લાગણી હતી કે સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ માટે, ધંધા રોજગાર માટે, વ્યવસાય માટે, વિદેશ સેવા માટે, લોન મેળવવા માટે અથવા સ્વરોજગાર ઊભો કરવા માટે સરકાર આયોગની રચના કરે, એને શેરભંડોળ પ્રાપ્ત કરાવે અને જેમ અન્ય બોર્ડ નિગમો અને આયોગો જુદા જુદા સમાજો માટે અત્યારે કાર્યરત છે એ જ પ્રમાણે અમે નિર્ણય કર્યો છે અને બધા જ સમાજોએ, અમારા અગ્રણીઓએ સ્વીકાર્યું છે. પણ આખા ગુજરાતના પાટીદાર સમાજની અમારી બધી જ સંસ્થાઓ, બધા જ કાર્યકરો, અને તમને ખ્યાલ આવશે તબક્કાવાર કે બધા જ આ વાતને આવકારશે. આયોગની રચના કરીશું. તમામ બિન અનામત જ્ઞાતિઓ જેને અનામતનો લાભ નથી મળતો એવી જ્ઞાતિઓ માટે આ આયોગમાંથી મેં કીધું એમ શિક્ષણ, રોજગાર, ધંધાકીય પ્રવૃત્તિ, ખેતી માટેની પ્રવૃત્તિ, કૃષિ સહાય એવા પ્રકારની જે નક્કી કરેલી યોજનાઓ સરકાર જાહેર કરશે. અને મને આનંદ છે, અત્યારે ભલે ગમે તે કે મેં જ્યારે આ દરખાસ્ત મૂકી આખા સમાજે આવકારેલી, હાર્દિકે પણ એને આવકારી. હાર્દિકે એમ કહ્યું કે અમે આની જોડે સંમત છીએ. મેં એમ કહ્યું કે તમે આ આયોગમાં શું શું લેવું એમ ન કહો. તો અમને કીધું કે અત્યારે એટલું બધું અમે ડિટેલમાં નહીં આપી શકીએ, અમે તમને 2-3-4 દિવસમાં આયોગમાં કઈ કઈ યોજનાઓ લેવી એની અમે તમને યાદી આપીશું, અમારા તરફથી રજૂઆત આપીશું. અને આવતીકાલની કેબિનેટ મિટિંગમાં બિન અનામત જ્ઞાતિ આયોગ બનાવવા અંગેની કેબિનેટની મંત્રીમંડળની મંજૂરી આપવામાં આવશે અને જે તપાસ પંચ નિમવાનું છે
હાઈકોર્ટને વિનંતી કરવાની છે જજશ્રીની ફાળવણી કરવા માટે, તો એ તપાસ પંચ નિમવાની પણ કાલે કેબિનેટમાં વાલી આપવામાં આવશે અને બંને નિર્ણયનો તાત્કાલિક અસરથી અમલ કરવામાં આવશે.